Hello friends, this is Chetan Chovatiya and I welcome you to English Home YouTube channel. Today we are going to learn a use of apostrophe, apostrophe S નો ઉપયોગ and use of એટલે કે of નો ઉપયોગ. આ પહેલા લાસ્ટ વિડીયોની અંદર આપણે use of possessive case means possessive forms આપણે જોઈ ગયા એટલે કે સંબંધક વિભક્તિ જોઈ ગયા. possessive caseની અંદર બે ભાગ પડતા હતા અને બે પ્રકારની અંદર એક આપણે જોયું હતું possessive adjective અને possessive pronoun. બંનેનો ઉપયોગ આપણે ઓલરેડી લાસ્ટ વિડીયો લેક્ચરમાં જોઈ ગયા છીએ. જો તમે ન જોયો હોય તો ખાસ જોઈ લેજો. તેની અંદર આપણે જોયું હતું પોસેસિવ એડજેક્ટિવ એટલે માય એટલે મારું અને માઇન એટલે પણ મારું, પરંતુ જે માય શબ્દ જે હતો વર્ડ એ આપને ખ્યાલ છે એડજેક્ટિવ દર્શાવતું હતું અને એની માઇન જે હતું તે પ્રોનાઉન દર્શાવતું હતું. બંનેનો મિનિંગ એક થતો હતો પરંતુ બંનેના યુઝ અલગ અલગ હતા. ઓકે, ત્યારબાદ સેમ ટુ સેમ એ જ રીતે અહીંયા ફરી પાછું પોસેસિવ જ દર્શાવે છે, પોસેસિવ કેસ દર્શાવે છે એપોસ્ટ્રોફી એસ. હવે એપોસ્ટ્રોફી એસ જે છે એમાં ખાસ આ જે સાઇન છે એને એપોસ્ટ્રોફી કહેવાય. આ જે નિશાની છે સાઇન એટલે નિશાની એને એપોસ્ટ્રોફી કહેવાય અને પાછળ આપણે જે એસ લગાડીએ છીએ એ માટે એને વંચાય છે એપોસ્ટ્રોફી એસ, જેનો મિનિંગ થાય નો, ની, નું, ના. એટલે નો અથવા નું અથવા ની અથવા ના. ઓકે, કોઈ પણ. એ જ રીતે યુઝ ઓફનો ઉપયોગ એનો મિનિંગ પણ એ જ થાય નો અથવા ની અથવા નું અથવા ના, નો, ની, નું, ના. પરંતુ છતાં બંનેનો યુઝ અલગ અલગ છે. ખાસ કરીને જે ઓફ છે એ ઓફ નોન લિવિંગ વસ્તુ માટે વપરાય છે, એટલે કે નિર્જીવ વસ્તુ માટે. હવે આપણને ખ્યાલ છે, સિમ્પલ આપણે વિચારી શકીએ કે પોસેસિવ એટલે કે સંબંધક રૂપ જે છે એ ખાસ કરીને સજીવ માટે, ઓકે, એના માટે કોઈ સંબંધ દર્શાવતું હોય અથવા તો માલિકીની વસ્તુ દર્શાવતું હોય. પરંતુ નોન લિવિંગ માટેની માલિકીની વસ્તુ કેવી રીતે હોઈ શકે? કહેવા એમ માગું છું, માની લો કે આપણે એમ કેવું હોય કારનો દરવાજો બરાબર, તો કાર તો નોન લિવિંગ છે. હવે નોન લિવિંગની માલિકીની વસ્તુ કેવી રીતે હોઈ શકે? એટલે કે કાર્સ ડોર, કારને એપોસ્ટ્રોફી એસ લગાડીને ડોર એમ નથી મૂકવામાં આવતું કાર્સ ડોર્સ, પરંતુ આવી રીતે યુઝ કરવામાં આવે છે ડોર ઓફ કાર. ઓકે, નોન લિવિંગ છે એટલે ઓફ વાપરવામાં આવે છે ડોર ઓફ કાર. એ રીતે આપણે ખબર છે ચેર હોય તો ચેરનો કોઈ પાયો લેગ, ઓકે, તો ચેરનો પાયો જે છે એ નોન લિવિંગ છે, ચેર પણ નોન લિવિંગ છે ને એનો પાયો લેગ છે પણ નોન લિવિંગ. તો ચેર્સ લેગ એમ નથી બોલાતું, પરંતુ લેગ ઓફ ચેર નોન લિવિંગ માટે ઓફ વાપરવામાં આવે છે, એમ હું તમને કહેવા માગું છું. ઓકે, જોઈએ વ્યક્તિનો વ્યક્તિ સાથે અથવા વ્યક્તિનો વસ્તુ સાથેનો માલિકીનો સંબંધ દર્શાવવા માટે એપોસ્ટ્રોફી એસ વપરાય છે. પોસેસિવ કેસમાં પણ આપણે જોયું હતું સેમ જ વ્યક્તિનો વ્યક્તિ સાથેનો અથવા વ્યક્તિનો વસ્તુ સાથેનો માલિકીનો સંબંધ દર્શાવવા માટે પોસેસિવ કેસ વપરાય છે. અહીંયા પણ પોસેસિવ એપોસ્ટ્રોફી એસ વપરાય છે. મીન્સ ત્યાં આપણે ડેફિનેશન જોઈ હતી, પોસેસિવ્સ આર ધોઝ ડિટર્મિનર્સ ધેટ શો સમવન્સ પોઝેશન. પોસેસિવ્સ આર ધોઝ ડિટર્મિનર્સ ધેટ શો સમવન્સ પોઝેશન. ઓકે, કોઈ પણ વ્યક્તિ અથવા વસ્તુની માલિકી દર્શાવવા માટે સંબંધક રૂપ ત્યાં આપણે જોયા હતા, અહીંયા આપણે જોઈએ છીએ એપોસ્ટ્રોફી એસ. હા, બીજી એક વસ્તુ, જે વ્યક્તિની માલિકીની વસ્તુ હશે એ વ્યક્તિને એપોસ્ટ્રોફી એસ લાગશે અને એપોસ્ટ્રોફી એસ વ્યક્તિને લાગ્યા પછી એ માલિકીની વસ્તુ જે હશે અથવા સંબંધ હશે તે નામ મૂકવામાં આવશે. જોઈએ, આ સચિનનું બેટ છે તો અહીંયા જો સચિન વ્યક્તિ છે, સચિનનું એટલે સચિનને એપોસ્ટ્રોફી એસ લાગશે. એપોસ્ટ્રોફી એસનો મતલબ થાય નો, ની, નું, ના. તો સચિનનું એટલે સચિન્સ પછી પાછળ નામ બેટ. આ એટલે ધીસ છે એટલે ઇઝ, ધીસ ઇઝ સચિન, એને એપોસ્ટ્રોફી એસ લગાડવાનો, ધીસ ઇઝ સચિન્સ બેટ. આ સચિનનું બેટ છે એટલે કે નામને અંતે એપોસ્ટ્રોફી એસ લગાડવાનો અને પછી જે વસ્તુ હોય તે વસ્તુ મૂકવાની છે. ધીસ ઇઝ સચિન્સ બેટ. આ મોનિકાની ઢીંગલી છે તો ધીસ ઇઝ મોનિકાની. અહીંયા જો મોનિકાની, ની આવ્યો એટલે ની માટે વપરાશે એપોસ્ટ્રોફી એસ. તો ધીસ ઇઝ મોનિકા, આ નામ છે એને પાછળ લગાડીશું એસ. ધીસ ઇઝ મોનિકાસ DOLL, ડોલ એટલે ઢીંગલી. કહેવા એમ માગું છું, જે વ્યક્તિની માલિકી હશે એ વ્યક્તિને એપોસ્ટ્રોફી એસ લાગશે અને જે વસ્તુ હશે એ વસ્તુ એના પછી એપોસ્ટ્રોફી એસ પછી મુકાશે. ધીસ ઇઝ મોનિકાસ ડોલ એટલે આ મોનિકાની ઢીંગલી છે. નેક્સ્ટ, આ કૂતરાનું હાડકું છે તો ધીસ ઇઝ અ ડોગ્સ BONE, બોન એટલે હાડકું. ધીસ ઇઝ અ ડોગ્સ
બોન. ધીસ ઇઝ અ ડોગ્સ બોન એટલે આ કૂતરાનું એક હાડકું છે. પેલો મારા કાકાનો પુત્ર છે. અહીંયા કહેવા એમ માગું છું કે કૂતરાનું તો ડોગ નું એટલે એપોસ્ટ્રોફી એસ ડોગ્સ બોન. ધીસ ઇઝ અ ડોગ્સ બોન. નેક્સ્ટ પેલો મારા કાકાનો પુત્ર છે. હવે અહીંયા જો કાકાનો પુત્ર એટલે અહીંયા સંબંધ દર્શાવે છે. ઓકે, તો પેલો મીન્સ ધેટ છે એટલે ઇઝ, ધેટ ઇઝ મારા કાકાનો મીન્સ માય અંકલ. નો આવ્યું એપોસ્ટ્રોફી એસ. ધીસ ધેટ ઇઝ માય અંકલ્સ સન. જે સંબંધ હોય તે અંતે આવશે. ધેટ ઇઝ માય અંકલ સન. પેલો મારા કાકાનો પુત્ર છે. નેક્સ્ટ તે વિહાનનું ઘર છે. હવે ઘર છે એટલે આપને ખ્યાલ છે ઈટ આવશે એટલે તે માટે અહીંયા વાપરીશું આપણે ઈટ. ઇટ ઇઝ એટલે તે છે વિહાનનું ઘર. જો વિહાનનું નું આવ્યું એટલે વિહાનને પાછળ લાગશે એપોસ્ટ્રોફી એસ. વિહાન એપોસ્ટ્રોફી એસ. ઇટ ઇઝ વિહાન્સ હાઉસ. તે વિહાનનું ઘર છે. હાઉસ માટે ઈટ વપરાય આપણને ખ્યાલ છે. તે દેવિકાના પતિ છે. તો પતિ માટે આપણને ખબર છે હસબન્ડ એટલે હી વપરાય. તે એટલે અહીંયા આપણે વાપરીશું હી. રિલેશન છે, સંબંધ છે. હી ઇઝ દેવિકાના એટલે દેવિકાની એપોસ્ટ્રોફી એસ લાગશે. દેવિકા એપોસ્ટ્રોફી એસ દેવિકાસ. હી ઇઝ દેવિકાસ હસબન્ડ. ઓકે, હી ઇઝ દેવિકાસ હસબન્ડ. નેક્સ્ટ નંબર 7 તે સંદીપની પત્ની છે. ઓકે, તો અહીંયા પત્ની છે એટલે આપને ખ્યાલ છે સી બનશે. સી ઇઝ સંદીપ એપોસ્ટ્રોફી એસ સંદીપને લાગશે. સી ઇઝ સંદીપ્સ પત્ની એટલે વાઇફ. સી ઇઝ સંદીપ્સ વાઇફ. કહેવા એમ માગું છું આ નો ની નું ના જે વ્યક્તિ હશે વ્યક્તિને અંતે લાગશે. પછી એને જે કોઈ વસ્તુ હશે માલિકીની તો તે આવશે, અથવા તો જે સંબંધ દર્શાવ્યો હશે તે સંબંધ દર્શક નામ આવશે. નેક્સ્ટ નંબર 8 હું કિરણનો ભાઈ છું. તો કિરણનો એટલે કિરણને એપોસ્ટ્રોફી એસ લાગશે. હું એટલે આઈની સાથે છું એટલે એમ. આઈ એમ કિરણ્સ. તો કિરણને લાગશે પાછળ એપોસ્ટ્રોફી એસ. આઈ એમ કિરણ્સ બ્રધર. ઓકે, આઈ એમ કિરણ્સ બ્રધર. નેક્સ્ટ નંબર 9 નિકુંજ અને સંજયની બહેન સોનલ છે. હવે અહીંયા જોજો આ બંને ભાઈઓની બહેન એક જ છે એટલે નિકુંજને અને સંજયને બંનેની એપોસ્ટ્રોફી એસ નહીં લાગે. એટલે એમ નહીં બને નિકુંજ એન્ડ સંજય's સિસ્ટર ઇઝ સોનલ, એમ નહીં. પરંતુ જ્યારે બંને એક જ વ્યક્તિ છે, મીન્સ બંને વ્યક્તિ માટેનો સંબંધ એક જ છે, તો જ્યારે પાછળનું જે બીજું નામ હશે તેને એપોસ્ટ્રોફી એસ લગાડવામાં આવે છે. નિકુંજ એન્ડ સંજય. ઓકે, અહીંયા નિકુંજ એપોસ્ટ્રોફી એસ નહીં લગાડવાનો, પરંતુ નિકુંજ એન્ડ સંજય બંનેની બહેન એક છે. મીન્સ નિકુંજ એન્ડ સંજય સિસ્ટર ઇઝ સોનલ. આવી રીતે. ઓકે, ખ્યાલ આવી ગયો હશે તમને કે જ્યારે એક સાથે બે કરતા આપ્યા હોય અને બંનેનો એક જ વ્યક્તિ સાથેનો સંબંધ દર્શાવતા હોય તો ત્યારે બંનેમાં એપોસ્ટ્રોફી એસ નથી લાગતા, પરંતુ પાછળનું જે નામ હોય તેને લાગે છે. બીજું એક એક્ઝામ્પલ આપું. આપણે એમ કેવું હોય રાજ એન્ડ પ્રિયા. રાજ અને પ્રિયાનું ઘર છે, તો રાજ અને પ્રિયાનું બંનેનું એકનું જ ઘર છે, તો આપણે એમ કહી શકીએ કે રાજ એન્ડ પ્રિયાસ હાઉસ ઇઝ બિગ. આપણે એમ કેવું હોય રાજ અને પ્રિયાનું ઘર મોટું છે, મીન્સ રાજનું અને પ્રિયાનું બંનેનું ઘર એક જ છે. તો અહીંયા રાજને એપોસ્ટ્રોફી એસ લગાડીએ પછી પ્રિયાને એપોસ્ટ્રોફી એસ લગાડીએ એવું નહીં, પરંતુ પાછળ જે નામ આવતું હોય તેને લગાડવાનું. મીન્સ રાજ એન્ડ પ્રિયાસ હાઉસ ઇઝ બિગ. આવી રીતે. ઓકે, નેક્સ્ટ આ છોકરાઓની છાત્રાલય છે. હવે જો છોકરાઓ બહુવચન છે. ઓકે, તો આવી રીતે લખાશે. ધીસ ઇઝ છાત્રાલય એટલે આપને ખબર છે હોસ્ટેલ. ધીસ ઇઝ બોય. હવે જો બહુવચન છે તો બોયનો બહુવચન બોયસ આવી રીતે થાય. બોયસ બહુવચનમાં જ્યારે એસ પાછળ આવતું હોય, કોઈ પણ બહુવચનના નામમાં પાછળ એસ આવતું હોય ત્યારે એસના અંતે આપણે એપોસ્ટ્રોફીની સાઇન એટલે કે નિશાની કરવાની છે. આમાં આપણે જો એસ પહેલાં એપોસ્ટ્રોફીની નિશાની કરીએ, પરંતુ બહુવચનમાં જ્યારે એસ આવતો હોય ત્યારે એસ પછી એપોસ્ટ્રોફીની નિશાની કરવાની છે. ધીસ ઇઝ બોયઝ હોસ્ટેલ. આ છોકરાઓની હોસ્ટેલ છે. એવી જ રીતે પેલી છોકરીઓની સ્કૂલ છે, તો છોકરીઓની એટલે બહુવચન છે, તો આવી રીતે આવશે ધેટ ઇઝ
ગર્લ્સ બહુવચન બતાવવું પડશે, તો બહુવચનમાં પાછળ એસ આવ્યો એટલે એસ પછી એપોસ્ટ્રોફીની નિશાની બતાવવાની છે, ધેટ ઇઝ ગર્લ્સ સ્કૂલ. ઓકે, કહેવા એમ માગું છું બહુવચનના નામને અંતે જ્યારે એસ આવે તો એસ પહેલાં એપોસ્ટ્રોફીની નિશાની ન કરતા બહુવચનના અંતે એપોસ્ટ્રોફીની નિશાની કરતા એનો મિનિંગ આપોઆપ બહુવચનમાં નો નીનું ના થઈ જાય છે. ધેટ ઇઝ ગર્લ્સ સ્કૂલ, પેલી છોકરીઓની શાળા છે. આ બાળકોનું મેદાન છે. હવે અહીંયા જો બાળકોનું આપણે એમ કહીએ આ તો બાળકોને રમવા માટેનું મેદાન છે, તો ધીસ ઇઝ એટલે છે. હવે બાળકો બહુવચન છે પણ બાળકો માટે શું વપરાય? ચિલ્ડ્રન. ઓકે, ધીસ ઇઝ ચિલ્ડ્રન. આ ચિલ્ડ્રન બહુવચન થઈ ગયું પણ આને એસ નથી આવતો અંતે. ચાઇલ્ડનું બહુવચન ચિલ્ડ્રન થયું, ચિલ્ડ્રનને પાછળ એસ નથી આવતો એટલે એપોસ્ટ્રોફી એસ આપણે રેગ્યુલર જેમ લગાવીએ તેમ જ લગાવવાનો. ધીસ ઇઝ ચિલ્ડ્રન્સ પ્લેગ્રાઉન્ડ અથવા શોર્ટમાં લખું છું ગ્રાઉન્ડ. ઓકે, ધીસ ઇઝ ચિલ્ડ્રન્સ ગ્રાઉન્ડ. નેક્સ્ટ, આ પેલી સફેદ કારનો દરવાજો છે. હવે આપણે આવ્યા યુઝ ઓફનો ઉપયોગ, કારણ કે પેલી કારનો દરવાજો એટલે કાર નોન લિવિંગ છે. હવે એનો દરવાજો છે નોન લિવિંગ છે, તો એના માટે કાર્સ ડોર એવું નથી વાપરવાનું. આ પેલી કારનો દરવાજો છે મીન્સ ધીસ ઇઝ ધ ડોર ઓફ વાપરવાનું છે. ધીસ ઇઝ ધ ડોર ઓફ ધેટ વ્હાઇટ કાર. ઓકે, ધીસ ઇઝ ધ ડોર ઓફ ધેટ વ્હાઇટ કાર. ઓફ વાપરવાનું છે. કહેવા એમ માગું છું અહીંયા તમારે કાર્સ ડોર આવી રીતે યુઝ નથી કરવાનું. ઓકે, કારની એપોસ્ટ્રોફી એસ નથી લગાડવાનું જ્યારે બંને નોન લિવિંગ હશે ત્યારે. એટલે કહેવા એમ માગું છું નોન લિવિંગની માલિકી દર્શાવી હોય ત્યારે એપોસ્ટ્રોફી એસ નથી લાગતો, પરંતુ ત્યારે ઓફ વાપરવામાં આવે છે. ધીસ ઇઝ ધ ડોર ઓફ ધેટ વ્હાઇટ કાર. આ પેલી સફેદ કારનો ડોર છે. કાર્સ ડોર એવી રીતે યુઝ નથી થતું. નેક્સ્ટ 14, આ પહેલાં ફોનનું કવર છે મીન્સ ફોન્સ કવર એમ યુઝ નહીં થાય, પરંતુ આ રીતે થશે. ધીસ એટલે આ પહેલાં ફોનનું કવર છે. ધીસ ઇઝ ધ cover of that phone. This is the cover of that phone. આ પહેલાં ફોનનું કવર છે એમ નહીં, એવી રીતે નહીં આવે. ફોન્સ કવર આવી રીતે એપોસ્ટ્રોફી એસ નોન લિવિંગમાં લાગતો નથી, એ માટે ઓફ વાપરવામાં આવે છે. ધીસ ઇઝ ધ કવર ઓફ ધેટ ફોન. ઓકે, નેક્સ્ટ બીજું એક વાક્ય, આ રિયાના પપ્પાની કાર છે. હવે અહીંયા જો રિયાના, ઓકે, તો રિયાસ પપ્પાની ફાધર્સ એટલે કહેવા એમ માગું છું કે રિયાસ ફાધર્સ. આ રિયાસ પછી ફાધર્સ એટલે કે એક વાક્યમાં બે એપોસ્ટ્રોફી એસ પણ વાપરવામાં આવતા નથી. ઓકે, રિયાના એટલે રિયાસ પપ્પાની એટલે ફાધર્સ એવી રીતે યુઝ નથી થતું, પરંતુ આ વાક્ય આવી રીતે બનશે. આ રિયાના પપ્પાની કાર છે, તો ધીસ ઇઝ ધ કાર ઓફ રિયાસ ફાધર. ઓકે, એટલે કે જે લિવિંગ છે નામ રિયાના પપ્પા, તો રિયાસ ફાધર. રિયાને એપોસ્ટ્રોફી એસ લાગશે, પરંતુ કાર છે તો ત્યાં રિયાની આગળ ઓફ લાગશે. ધીસ ઇઝ ધ કાર ઓફ રિયાસ ફાધર. આ રિયાના પપ્પાની કાર છે. આવી રીતે યુઝ થાય છે નોન લિવિંગ અને લિવિંગની અંદર આપણે જોઈએ એપોસ્ટ્રોફી એસ. આ ઉપરાંત જ્યારે સમય દર્શાવવાનો હોય, જેમ કે આપણે એમ કેવું હોય કે તમે આજનું ન્યૂઝપેપર વાંચ્યું, ઓકે, તો એના માટે આપણે ખબર છે ટુડેઝ ન્યૂઝપેપર. હેવ યુ રેડ ટુડેઝ ન્યૂઝપેપર? તો ત્યાં ટાઈમમાં પણ એપોસ્ટ્રોફી એસ લાગે છે, સ્પેસ નથી, છતાં તમને શોર્ટમાં અહીંયા લખી દઉં, હેવ યુ રેડ ટુડેઝ, ઓકે, ન્યૂઝપેપર. આવી રીતે હેવ યુ રેડ ટુડેઝ ન્યૂઝપેપર? શું તમે આજનું ન્યૂઝપેપર વાંચ્યું? આ ઉપરાંત જ્યારે કમ્પાઉન્ડ નામ હોય, નાઉનની અંદર આપણે ઓલરેડી શીખી ગયા કમ્પાઉન્ડ નાઉન, ફાધર ઇન લો, બ્રધર ઇન લો, કમાન્ડર ઇન ચીફ. ઓકે, જ્યારે કમ્પાઉન્ડ નાઉન હોય ત્યારે કમ્પાઉન્ડ નાઉનની અંદર પણ પાછળ અંતે એપોસ્ટ્રોફી એસ લાગે છે, આગળ નથી લાગતો. માની લો કે એક સેન્ટેન્સ મારે તમને આપવું હોય, અહીંયા લખું છું, માય બ્રધર ઇન લો. ઓકે, આ કમ્પાઉન્ડ નાઉન થયું, માય બ્રધર ઇન લો. તો કહેવા એમ માગું છું આ બ્રધરને અંતે એસ નથી લાગતો એપોસ્ટ્રોફી એસ, પરંતુ અહીંયા આખા નામના અંતે લાગે. માય બ્રધર ઇન લોસ હાઉસ
ઇઝ બિગ, આવી રીતે. માય બ્રધર ઇન લોસ, પાછળ એપોસ્ટ્રોફી એસ લાગે, અહીંયા બ્રધરને એપોસ્ટ્રોફી એસ નથી લાગતો એમ સમજાવવા માંગુ છું. માય બ્રધર ઇન લોસ હાઉસ ઇઝ બિગ. ઓકે, આ રીતે એપોસ્ટ્રોફી એસ અને ઓફનો ઉપયોગ આપણે જોઈએ. આ ઉપરાંત ઓફનો ઉપયોગ એક યાદ આવી ગયો એટલે કહી દઉં. જ્યારે કોઈ વ્યક્તિ કોઈ રોગથી મૃત્યુ પામ્યો હોય તો રોગથી મૃત્યુ પામે ત્યારે પણ ઓફ વપરાય છે. જેમ કે હાલમાં આપણે એમ કેવું હોય કે તે કોરોનાને કારણે મૃત્યુ પામ્યો, તે કોરોનાથી મૃત્યુ પામ્યો. હી ડેડ ઓફ કોરોના, DIED, ભૂતકાળમાં મેં આખું વાક્ય આપ્યું. આપને ખ્યાલ છે કે કોઈ વ્યક્તિ કોઈ રોગથી મૃત્યુ પામે તો ત્યારે પણ ઓફ વપરાય છે. એટલે કે આવી રીતે વાક્ય બનશે, હી DIED, ડાયનું ભૂતકાળ છે ડેડ, હી ડેડ ઓફ કોરોના, અહીંયા પણ ઓફ વપરાય. એવી રીતે હી ડેડ ઓફ કેન્સર, તે કેન્સરથી મૃત્યુ પામ્યો. ઓકે, પરંતુ કોઈ વ્યક્તિ કોઈ રોગથી પીડાતો હોય તો એના માટે સફરિંગ વપરાય છે. જેમ કે સફરિંગ ફ્રોમ ફીવર, હી ઇઝ સફરિંગ ફ્રોમ ફીવર, એટલે કે તે તાવથી પીડાઈ રહ્યો છે. મૃત્યુ પામે કોઈ રોગથી તો ઓફ વપરાય છે અને પીડાતો હોય તો ત્યાં સફરિંગ વપરાય છે. ઓકે, આશા રાખું કે તમને ઘણો બધો આમાં ખ્યાલ આવી ગયો હશે. એપોસ્ટ્રોફી એસ ક્યાં વપરાય છે, કેવી રીતે વપરાય છે, ઓફનો ઉપયોગ કેવી રીતે થાય છે. કદાચ જો તમને આ ખરેખર વિડીયો ગમ્યો હોય તો લાઇક જરૂર કરજો, તમારા ફ્રેન્ડ્સ રિલેટિવને શેર જરૂર કરજો, અને હજુ સુધી તમે જો આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. ઓકે, મિલતે છોડે સે બ્રેક કે બાદ.